એક જંગલમાં ચિંકી નામની નાની ચકલી રહેતી હતી. તે બહુ મહેનતી અને ચતુર હતી. તે એ જ ઝાડ પર કાળુ નામનો કાગડો રહેતો હતો. કાળુ બહુ આળસુ હતો. તે આખો દિવસ સૂઈ રહેતો. ક્યારેય કામના એક દિવસ ચિંકી બોલી, કાળુભાઈ, થોડું કામ પણ કરી લું. વરસાદનો મોસમ આવી રહ્યો છે. કાળુ હસીને બોલ્યો, અરે ચિંકી, હું તો મજા કરીશ. ચિંકી ચૂપ રહી અને પોતાનું કામ કરતી રહી. થોડા દિવસ પછી ભારે વરસાદ શરૂ થયો. ચિંકીનું ઘર મજબૂત હતું. તે સુરક્ષિત રહી. પણ કાળુનું ઘર નબળું હતું. પવનથી તૂટી ગયું. કાળુ ભીંજાઈ ગયો અને કાળુ બોલ્યો, ચિંકી. ચિંકીએ દયા કરી અને તેને અંદર લઈ ગઈ. કાળુ શરમાઈ ગયો અને બોલ્યો, મારી ભૂલ થઈ ગઈ. વરસાદ પછી બંનેએ મળીને મજબૂત ઘર બનાવ્યું. શીખ મહેનત કરનાર હંમેશા સુરક્ષિત.